જીગલીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે મેં બનાવ્યા છે ગુજરાતની ટ્રેડિશનલ વાનગી એટલે ફાફડા, જે હાથથી વણવાની ઝંઝટ વગર અને હથેળીથી કસવાની ઝંઝટ વગર એકદમ અલગ રીતે બનાવ્યા છે, જે બનાવવા એકદમ આસાન છે। તો તમે તમારા ઘેર જરૂરથી બનાવજો। આ ફાફડા દેખાવામાં જેટલા સુંદર લાગે છે તેટલા જ ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો આપણે આ ફાફડાને એકદમ અલગ રીતથી બનાવવાની શરૂઆત કરીએ। આ એક વાટકી બેસન લીધો છે, જે અંદાજે 100 ગ્રામ જેટલો છે, અને આ અડધી ચમચી અજમો લીધો છે, અને આ ચપટી હિંગ લીધી છે। મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું, અને આ અડધી ચમચી મીઠા સોડા છે। તો ચાલો આપણે હવે લોટ બાંધવાની તૈયારી કરીએ। સૌપ્રથમ આપણે એક વાસણમાં બેસન લઈ લઈશું, પછી આપણે આ અજમો નાખી દઈશું, પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું। હવે આપણે થોડી હિંગ નાખીશું, પછી આપણે મોયણ માટે તેલ નાખી દઈશું। મેં અંદર મીઠો સોડા પણ નાખ્યો હતો। હવે આપણે આ બધું જ બેસન કરમોવી લઈશું, જેથી આપણું તેલ બધા જ બેસનમાં એક સરખું ભળી જાય। તમે જોઈ શકો છો આપણું બધું જ બેસન હવે કરમોવી લીધું છે। હવે આપણે થોડું થોડું પાણી નાખીને આ લોટ બાંધી લઈશું। આપણે પાણી એકદમ થોડું થોડું રેડવાનું છે, જેથી આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાય। તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે। હવે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવીને આ લોટને આવી રીતે લાંબો વણી દઈશું। તો તમે જોઈ શકો છો આપણો લોટ હવે વણાઈ ગયો છે। હવે આપણે એક સરખા આના ટુકડા પાડી લઈશું। તો આપણા ટુકડા હવે તૈયાર થઈ ગયા છે। હવે આપણે આના ગોળ લોયા વણી દઈશું। તો તમે જોઈ શકો છો આવી રીતે મેં બધા જ લોયા વણી લીધા છે। હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું। હવે આપણે આ લોયાને હથેળીમાં લઈને થોડો લાંબો વણી દેવાનો છે। તમે જોઈ શકો છો આવી રીતે મેં વણી લીધો છે। હવે આપણે વેલણના મદદથી એને લાંબો વણી દેવાનો છે। તમે જોઈ શકો છો આપણો ફાફડો એકદમ વણાઈ ગયો છે ને એકદમ એને બનાવવો આસાન। હવે આપણે ચપ્પાની મદદથી તેને અલગ કરી લઈશું। તમે જોઈ શકો છો આપણો ફાફડો એકદમ તૈયાર છે। આવી રીતે આપણે બધા જ ફાફડા વણી લઈશું। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે।
હવે આપણે આમાં લોટનો ટુકડો ઉમેરીને જોઈશું. તો આપણો ટુકડો હવે તળાવા લાગ્યો છે. આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ ફાફડા એક એક કરીને આમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા ફાફડા તળાઈ રહ્યા છે. એક ભાગ ચડી જાય એટલે આપણે તેને ફેવરી દઈશું. આપણા ફાફડા હવે ચડી ગયા છે. હવે આપણે તેને ચારાની મદદથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો આપણા ફાફડા એકદમ તૈયાર છે ને તેને બનાવવા એકદમ આસાન. આપણા ફાફડા એકદમ સુંદર દેખાઈ રહ્યા છે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. અને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને આવા જ અવનવા વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. અમારો આ વિડીયો નિહાળવા બદલ આભાર.